पालनपुर नगरपालिका ने पानी 29 करोड़ देव 29 करोड़ रूपया न भरता पानी पुरवठा विभाग नोटिस पाठवशे। पालिकाए हप्ता पेटे 6 लाख नो हप्तो पण चुकव्यो नथी। छेल्ला 5 महीना थी पालनपुर पालिकाए हप्तो नथी चुकव्यो। छेल्ला 10 वर्ष थी नगरपालिका देवामां डूबी छे। लोको पासेथी टेक्स वसूलवा छता पालिका पाणीनुं बिल नथी भरती। तो आपने जणावी दईए के पालनपुर नगरपालिका ने पाणीनु 29 करोड़ रूपियानु देवू थई गयु छे। 29 करोड़ रूपया न भरता हवे पाणी पुरवठा विभाग कार्यवाही करशे, नोटिस पाठवशे। तो पालिकाए हप्ता पेटे 6 लाख नो हप्तो जे नथी चुकव्यो। छेल्ला 5 महीना थी पालनपुर पालिकाए हप्तो नथी चुकव्यो। छेल्ला 10 वर्ष थी आ नगरपालिका देवामां डूबी छे। लोको पासेथी टेक्स वसूलवा छता पण पालिका पाणीनु बिल नथी भरती। વધુ માહિતી મેળવીએ સંવાદદાતા મોગજી ચૌધરી પાસેથી। મોગજી, આ પાલનપુર નગરપાલિકાએ દેવાડું ફૂક્યું છે, છેલ્લા ઘણા સમયથી લોકો પાસે ટેક્સ વસૂલવામાં તો આવે છે, પરંતુ જે પાલિકા છે બિલ નથી ભરતી પાણીનું। જે વચન જે પ્રમાણે પાલનપુર નગરપાલિકાની વાત કરી, તો અત્યારે ઉનાળાનો સમય ચાલી રહ્યો છે અને પાણી લોકોને મળતું નથી, અને જે ધરોઈ ડેમમાંથી પાલનપુરને શહેરને જે પાણી પૂરું પાડવામાં આવતું હતું એ પાણી પુરવઠા દ્વારા કાપ મૂકવામાં આવે છે। કેમ કે પાલનપુર નગરપાલિકાના માથે અત્યારે 29 કરોડનું આ દેવું ચડી ગયું છે, એટલે કે જે 29 કરોડ રૂપિયા જે ભરવાના થતા હોય છે પાણી પુરવઠા વિભાગમાં, તેમાં અત્યારે ભર્યા નથી। એટલે અત્યારે પાલનપુર શહેરમાં જે પીવાનું પાણી આપવામાં આવી રહ્યું છે તેને બંધ, એટલે કે તેના ઉપર કાપ મૂકવામાં આવ્યો છે। પાલિકા દ્વારા જે પૈસા ભરવામાં આવતા હતા તે હપ્તા પેટે 6 લાખનો જે હપ્તો તે પણ ચૂકવામાં આવ્યો નથી। છેલ્લા 10 વર્ષથી પાલનપુર પાલિકાના માથે આ લાખો રૂપિયાનું દેવું ચડી રહ્યું છે, અને પાલનપુરમાં અનિયમિતતાને પાણીની જે રામાયણ જોવા મળી રહી છે। લોકો ટેક્સ ભરે છે, પરંતુ જે પાલિકા દ્વારા તેમને આ ભર ઉનાળે જે પાણી આપવાની સગવડ કરવામાં આવવાની હોય તે કરવામાં આવતી નથી। જી બિલકુલ, જીવોગજી માહિતી બદલ આભાર।